નોકરી માટે જાઓ, વર્ગ ત્રણ વર્ગ ચાર માં ઇન્ટરવ્યુ બંધ કરી દેવામાં આવ્યા. માણસ ના માટે આયુષ્માન યોજના મૂકી 5 લાખ રૂપિયા, આપણે તો એ પહેલા મા કાર્ડ યોજના મૂકીને 5 લાખ રૂપિયા સુધીનું બધી જ સેવાઓ આપણે ફ્રી કરી આપી. એનાથી આગળ જાઓ કે કોઈ માતા પિતા હોય કે કોઈ બેન દીકરી હોય, નાની ઉંમરે વિધવા થાય તો એને અત્યારે સરકાર 1250 રૂપિયા પેન્શન આપે છે. કોઈ માતા પિતા વૃદ્ધ હોય અને એને કોઈ પુત્ર નથી તો એને પણ સરકાર પેન્શન આપે છે. સ્ટેચ્યુ ફોર યુનિટી બનાવી, દુનિયાની અંદર સર્વશ્રેષ્ઠ સરદાર વલ્લભભાઈનું સર્વોચ્ચ માન કોઈએ આપ્યું તો ભારતીય જનતા પાર્ટી આપ્યું. સરદાર પટેલ માટેની વાત કહેવા માટે કોંગ્રેસને કોઈ અધિકાર નથી. એ કામ માત્ર નરેન્દ્રભાઈએ ટાર્ગેટ પ્રમાણે કામ કર્યું. મેટ્રો રેલ આપણે અમદાવાદમાં શરૂ કરી, પહેલો ફેઝ પૂરો થશે, બીજા ફેઝનું કામ તમે બેઠા છો એની નીચે અત્યારે કામ ચાલુ છે. અને ઘીકાંઠા થઈને એ ટ્રેન ખાનપુર જશે, ખાનપુરથી રિવર ઉપર થઈને મીઠાખડી જશે. અમદાવાદથી બોમ્બે જવા માટે બુલેટ ટ્રેનનું ખાતમુહૂર્ત થઈ ગયું અને 2020 થી 2021 ટ્રેન ચાલુ કરીશું. અમદાવાદ શહેરની અંદર કોઈ જગ્યા એવું નહીં હોય, હિન્દુસ્તાનના કોઈ બી ખૂણામાં જાઓ તમે, રિલીફ રોડ, ગાંધી રોડ પર બસ સેવા આપણે ફ્રી કરી, બસની સેવા આપણે ફ્રી કરી, કોઈ ટિકિટ પણ નહીં લેવા, અમે બસમાં કનેક્ટર જ નથી. ભારતીય જનતા પાર્ટી અનેક કામો કરેલા છે અને કોકાભાઈ માટે કે અમે 24 કલાક VS એ અમારા માટેનું એક મંદિર બની ગયેલું છે કે તમે VS ની અંદર કોઈ બી વ્યક્તિ આવે તે અમે એમના માટે સતત ખડે પગે મફત સેવા અને સારી સેવા મળે એવા પ્રયત્ન કરીએ છીએ. એટલે મિત્રો, અમે આપને વિનંતી કરીએ છીએ, ભારતીય જનતા પાર્ટીના એક સૈનિક તરીકે હું આપને વિનંતી કરું છું કે 23મી સુધી માત્ર રોજ 2 કલાક આપો નરેન્દ્રભાઈને હાથ મજબૂત કરવા માટે. એ બોલે છે, કરે છે, અને કરે છે કરીને બતાવે છે. નહીતર પહેલા આ જ રિલીફ રોડ પર આવીને બેસી શકતા હતા? દોડે દાડે એન્ટી સોશિયલ એલિમેન્ટો આવીને ખંજાબાજીઓ કરે, કેબીનો થાય, આજે આપણે એમનેમ ફરી શકીએ છીએ. આ નરેન્દ્રભાઈ જે રથયાત્રા પસાર થતી હોય તો ઘી ખાતા રથયાત્રા આવે ત્યાં સુધી આપણા જીવ અસર હોય. આજે રથયાત્રા એટલે બધાનો ઉલ્લાસ અને એક બધાનો તહેવાર થઈ ગયો. એટલે ભારતીય જનતા પાર્ટીના હાથ મજબૂત કરવા માટે દરેક કાર્યકર્તાને નમ્ર વિનંતી કરું છું કે તમે તમારા વિસ્તારની અંદરથી, તમે તમારી પોળમાં, તમારા બુથમાંથી સવારે 10 વાગ્યા સુધીમાં મતદાન પૂર્ણ થાય એવું આયોજન કરજો.